Good afternoon, students. Welcome, you all are present. I myself, Chaudhary Vipul Kumar, from the school, Sri Swaminarayan High School, Halwa, Halol. Today, I teach you lesson number unit 3, an interview with Arun Krishnamurthy. So let's start the unit. Unit number 3, an interview with Krishnamurthy. An interview. What is the meaning of an interview? Interview. Moukhik mulakat. Moukhik koini mulakat leva ma aave. Tene kevaya an interview. An interview with Arun Krishnamurthy. Who is Arun Krishnamurthy? Let's see his two pictures. He is Arun Krishnamurthy. What does he do? He is an environmentalist of India. He is an environmentalist of India. Let's start the unit. Before we start the unit, let's see some similar words in the units. First, you also write down in your notebook, founded means established, apna kari. Begin means start, saruat karvi. Beach, a seesaw, darya kinaru. Water bodies, lakes, jarashayo, eno bijo meaning thai, jar sangrahalayo, jeni andar pani no sangrah thai, eno water bodies kevai. Conflict, conflict means a struggle, sangarsh. Humility, humility means humbleness, namrata. Snobbish means haughty, dumbi. Arrogant means imperious, ahankari. Vidyarthiyo, they are similar words and jode jode tame notebook ni andar lagta rajo aa bahut important words tamara mata. Activist, a worker, karyakar. Lazy, lazy no same word should I, idle, idle etle arsu. Let's see in the side, hesitation, hesitation, unwillingness, unwillingness etle khachkaat, koi vastu ma apan khachkaat thai na, so ene keva hesitation. Tweet, tweet etle leave, chodvu, koi vastu na apan chodi dahiye. एने कहवाय लीव क्विट बॉन्ड बॉन्ड एटले रिलेशनशीप संबंध इक्विपमेंट शू बोलाय ने इक्विपमेंट इक्विपमेंट एटले टूल साधन प्रोटेक्टिव प्रोटेक्टिव एनो वर्ब थाय प्रोटेक्ट टू प्रोटेक्ट एटले रक्षण मेरवु अने एनु सिमिलर वर्ड थाय प्रोटेक्टिव नो डिफेन्सिव संरक्षक गियर एटले पण टूल थाय अहींया जुओ बे टूल कोई पण साधन हो एना माटेना बे शब्द आप्या इक्विपमेंट अने गियर गियर एटले पण टूल थाय साधन वीड वीड एटले अ यूजलेस प्लांट एटले नकामो छोड़ जेनो कोई उपयोग न होय एवा छोड़ ने कहवाय वीड डिवोट डिवोट एटले ऑफर प्रस्ताव आ हता अपना यूनिट 3 एन इंटरव्यू विथ अरुण कृष्णमूर्ति ना सिमिलर वर्ड समानार्थी शब्दों हवे आपणे आ यूनिट नी अंदर एक फंक्शन नो उपयोग आवे तमारो जे आखी जे बुक्स ए लैंग्वेज फंक्शन आधारित छे तो आनी अंदर एक आवश्य
એ ફંક્શનનું નામ છે ડિસ્ક્રાઇબિંગ એક્શન. શું નામ છે? ડિસ્ક્રાઇબિંગ એક્શન. ફ્રીક્વન્સી એન્ડ મેનર, આ ફંક્શનનો ઉપયોગ સૌથી વધુ થાય છે. હવે કઈ જગ્યાએ આનો ઉપયોગ થાય? તો આ ફંક્શનનો ઉપયોગ કોઈ ક્રિયાની આવૃત્તિ અથવા તો વારંવારતા, ખાસ યાદ રાખજો વિદ્યાર્થીઓ, ક્યારે ઉપયોગ થાય આ ફંક્શનનો ઉપયોગ? કોઈ ક્રિયાની આવૃત્તિ અથવા તો વારંવારતા, વારંવારતા અથવા આવૃત્તિ તો શું કહેવાય? એ ક્રિયા તમે નિયમિત કરતા હોય, નિયમિત ક્રિયા એટલે ક્રિયા દરરોજ થતી ક્રિયાને જ નિયમિત કહેવાય એવું નહીં. તમે એક ક્રિયા અઠવાડિયામાં એક વાર કરતા હોય, 10 દિવસે, 15 દિવસે, 1 વર્ષમાં, 5 વર્ષે એક વાર કરતા હોય, આને આવૃત્તિ કહેવાય, વારંવારતા કહેવાય, નિયમિતતા કહેવાય. એટલે આ ફંક્શનનો ઉપયોગ કોઈ ક્રિયાની આવૃત્તિ અથવા વારંવારતા દર્શાવવા કરી શકાય. કયા ફંક્શનનો ઉપયોગ? ડિસ્ક્રાઇબિંગ એક્શન, ફ્રીક્વન્સીનો ઉપયોગ. બીજું પણ એની અંદર મેનરનું પણ આવે ફંક્શન, તો મેનરનો ઉપયોગ ક્યારે થાય? બરાબર. વળી કેટલીક ક્રિયા કેવી રીતે તેવું દર્શાવવા જ ક્રિયા વિશેષણોનો ઉપયોગ કરી શકાય. કેવી રીતના બને દર્શાવવા? મેનર આવે. મેનરની અંદર જનરલી કયો આવે? એલવાય વાળા રૂપ આવે. ખાસ યાદ રાખજો, આપણે ચલાવીએ છીએ એનું, પણ એના પહેલા આપણે એડવર્બ્સ ઓફ ફ્રીક્વન્સી જોઈએ. કરતા અથવા આવૃત્તિ દર્શાવતા જે શબ્દો હોય એડવર્બ્સ ઓફ ફ્રીક્વન્સી કહેવાય. બરાબર. તો એડવર્બ્સ ઓફ ફ્રીક્વન્સીની અંદર કયા કીવર્ડ્સ આવે, કયા કયા શબ્દો આવે? તો ખાસ વિદ્યાર્થીઓ યાદ રાખજો, ઓલવેઝ. ઓલવેઝ એટલે હંમેશા. દાખલા તરીકે, આઈ ઓલવેઝ રીડ અ નોવેલ. આઈ ઓલવેઝ રીડ અ નોવેલ. આઈ ઓલવેઝ ડ્રિંક મિલ્ક. આ શું બતાવું છું? તો એડવર્બ્સ ઓફ ફ્રીક્વન્સી બતાવો, વારંવારતા દર્શાવો. ઓલવેઝ એટલે હંમેશા, નેવર એટલે કદી નહીં, ક્યારે નહીં. આઈ નેવર ચીટ એનીબડી, કોઈને છેતરતો નથી. નેવર આવે શબ્દ, એ પણ શું બતાવો? વારંવારતા બતાવો. હું કોઈને છેતરતો નથી. આઈ નેવર ચીટ એનીબડી. પછી ઓલમોસ્ટ નેવર, ભાગ્યે જ અથવા કદી નહીં એને કહેવાય. બરાબર. એના પછી સમટાઈમ્સ. સમટાઈમ્સ એટલે એક વાર, ક્યારેક. આઈ સમટાઈમ્સ ગો ટુ વોચ ઇન ધ થિયેટર. હું કોઈક વાર થિયેટરની અંદર મૂવી જોવા જાઉં છું, કોઈક વાર થયું. પછી જનરલી, મોટે ભાગે, એના જેવું જ. યુઝ્યુઅલી, મોટે ભાગે. બરાબર. જનરલી એટલે સામાન્ય રીતે, યુઝ્યુઅલી એટલે મોટે ભાગે, ફ્રિક્વન્ટલી એટલે વારંવાર, રેરલી એટલે કવચિત, ક્યારેક, અને ઓકેઝનલી એટલે પ્રસંગોપાત. આ શબ્દો વાક્યની અંદર આવે, કોઈ પણ વાક્યની અંદર આ શબ્દમાંથી એક પણ શબ્દ જો આવે તો એને કહેવાય એડવર્બ્સ ઓફ ફ્રીક્વન્સી. આ ફંક્શનનો ઉપયોગ આ જ થાય ને, આ શબ્દો યાદ રાખવાના. વિદ્યાર્થી મિત્રો, જરૂર હોય આ શબ્દો બહુ ખાસ યાદ રાખજો. આ જ શબ્દો આવશે નોટબુકની અંદર પણ તમે લખી શકો. હવે બીજા એડવર્બ્સ ઓફ મેનર કયા? વિથ એલવાય, એલવાય સાથે બનતા એડવર્બ્સ. તો એડવર્બ પ્રત્યય સફિક્સ લગાડતા બનતા ક્રિયા વિશેષણો. બરાબર. કાઇન્ડલી, એંગ્રીલી, સ્લોલી. બરાબર. આ શબ્દો એ મેનરની અંદર આવે, જેને સફિક્સ તમે લગાડો એલવાય. દાખલા તરીકે કાઇન્ડ, કાઇન્ડલી. એંગ્રી, તો એંગ્રીલી. સ્લો, તો સ્લોલી. આવા બધા શબ્દોને શું કહેવાય? બરાબર. આ ફંક્શન આપણા પાઠ પૂરો થાય એના પછી થોડુંક ડીપમાં ચલાવીશું, ઊંડાણપૂર્વક ચલાવીશું. એના પહેલા, આ પાઠ પહેલા મેં આ ચર્ચા કરી કે આ ફંક્શન આપણા આ યુનિટની અંદર આવે છે. બરાબર. જેવો પાઠ પૂરો થશે એના પછી આ ફંક્શન પણ
એના નિયમો સાથે ચલાવીશું. હવે આપણો પાઠ શરૂ થાય છે. અરુણ કૃષ્ણમૂર્તિ વોઝ જસ્ટ 17 યર્સ ઓલ્ડ વેન હી ફાઉન્ડેડ ધ એનજીઓ એન્વાયરમેન્ટાલિસ્ટ ફાઉન્ડેશન ઓફ ઇન્ડિયા. અરુણ કૃષ્ણમૂર્તિ વોઝ જસ્ટ, અરુણ કૃષ્ણમૂર્તિ હતા જસ્ટ 17 યર્સ ઓલ્ડ. 17 એટલે 17 યર્સ ઓલ્ડ. જ્યારે અરુણ કૃષ્ણમૂર્તિ 17 વર્ષના હતા તેન એટલે ત્યારે હી ફાઉન્ડેડ. વિદ્યાર્થીઓ તમને મેં એક શબ્દ કીધો હતો, આ શબ્દનો સેમ વર્ડ આગળ મેં ચલાવી લીધેલો, ફાઉન્ડેડ. ફાઉન્ડેડ શબ્દનો સેમ વર્ડ મને કમેન્ટમાં કહો. મેં આગળ જ સિમિલર વર્ડ્સમાં ચલાવ્યો હતો, બહુ જ ફાસ્ટ ઝડપથી મને કહી દો કે ફાઉન્ડેડ શબ્દનો સિમિલર વર્ડ શું થાય ઝડપથી. ગોવિંદભાઈ ચેતાલી, મિસ્ટર હર્ષ, પારુલ ગોસ્વામી, ઝડપથી. હા સરસ, ચૈતાલી અધ્યાપકે જવાબ આપ્યો, સરસ. ઝડપથી વિદ્યાર્થીઓ, ફાઉન્ડેડ નો મતલબ થાય એસ્ટાબ્લિશ. શું થાય? એસ્ટાબ્લિશ. ફાઉન્ડેડ શબ્દનો મતલબ શું થાય સિમિલર વર્ડ? એસ્ટાબ્લિશ, સ્થાપના. ધ એનજીઓ, એનજીઓ એટલે નોન ગવર્મેન્ટલ ઓર્ગેનાઇઝેશન. એનજીઓ નું ફૂલ ફોર્મ શું થાય? નોન ગવર્મેન્ટલ ઓર્ગેનાઇઝેશન. એટલે નોન એટલે બિન, ગવર્મેન્ટલ એટલે સરકારી, ઓર્ગેનાઇઝેશન એટલે સંસ્થા. બિન સરકારી સંસ્થા. કઈ બિન સરકારી સંસ્થાની સ્થાપના કરી અરુણ કૃષ્ણમૂર્તિએ? એન્વાયરમેન્ટાલિસ્ટ ફાઉન્ડેશન ઓફ ઇન્ડિયા, જેનું ટૂંકું નામ છે EFI. બરાબર. એન્વાયરમેન્ટાલિસ્ટ એટલે પર્યાવરણવાદી. ફાઉન્ડેશન ઓફ ઇન્ડિયા એટલે ભારતની સંસ્થા, એક જેનું નામ છે પર્યાવરણવાદી ભારતીય સંસ્થા. બરાબર. જેનું ટૂંકું નામ છે EFI. ખાસ યાદ રાખજો આ પેરેગ્રાફ. કેટલા વર્ષની ઉંમરે ટ્રુફોલ્સમાં પૂછાશે? બરાબર. અરુણ કૃષ્ણમૂર્તિ ફાઉન્ડેડ EFI વેન હી વોઝ 16 યર્સ ઓલ્ડ. તો ટ્રુ કે ફોલ્સ જલ્દી કમેન્ટમાં તમારો આપો. ટ્રુ કે ફોલ્સ, અરુણ કૃષ્ણમૂર્તિ ફાઉન્ડેડ EFI વેન હી વોઝ 16 યર્સ ઓલ્ડ. ટ્રુ ઓર ફોલ્સ? 17 ટ્રુ ઓર ફોલ્સ? મેં કહ્યું 17 નહીં, ટ્રુ ઓર ફોલ્સ? ઘણા બધા વિદ્યાર્થીઓએ જવાબ આપ્યો, સરસ. હવે ત્રણ લાઈનના પ્રશ્ન પૂછ્યા છે, અહીંયા તમે જવાબ આપી શકો. એટ વોટ એજ ડીડ અરુણ ફાઉન્ડ EFI? એટ વોટ એજ ડીડ અરુણ ફાઉન્ડ EFI? જવાબ આપો મિત્રો વિદ્યાર્થીઓ, જવાબ આપો. એટ વોટ એજ, ટૂંકમાં જવાબ આપો, વાંધો નહીં, ઇન શોર્ટ. સરસ. જસુએ જવાબ આપ્યો, હેતને જવાબ આપ્યો. હા, હવે આનો પ્રશ્નમાં કેવી રીતના બનાવાય? તો જુઓ, એટ વોટ એજ ડીડ અરુણ ફાઉન્ડ EFI? તો અહીંથી લેવાનું સબ્જેક્ટ કયો છે વાક્યમાં? અહીંયા લેવાનું અરુણ. હવે જુઓ, કોઈ દાખલા તરીકે સિમ્પલ પાસ્ટ ટેન્સની અંદર પ્રશ્ન પૂછ્યો હોય તો ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સિમ્પલ પાસ્ટની અંદર પ્રશ્ન પૂછ્યો હોય તો એ પ્રશ્નમાં
શું આપેલું છે ડીડ આપેલું ત્યારે ડીડ સબ્જેક્ટના પહેલા હોય સહાયક ક્રિયાપદ તરીકે ડીડ હોય ત્યારે એ ડીડ તો નીકળી જશે પણ જે વર્બ હશે એ વર્બનું આપણે શું કરવું પડશે શું કરવું પડે પાસ્ટ ટેન્સ શું કરવું પડે વર્બનું પાસ્ટ ટેન્સ તો અરુણ ફાઉન્ડ નું પાસ્ટ ટેન્સ શું થાય ઉપર આપેલું જ છે જોઈ લો ફાઉન્ડેડ અરુણ ફાઉન્ડેડ EFI એટ ધ એજ ઓફ 17 શું આવશે એટ ધ એજ ઓફ 17 અથવા એમ ના લખવું હોય તો અરુણ ફાઉન્ડેડ EFI વેન હી વોઝ 17 યર્સ ઓલ્ડ બંને રીતે પ્રશ્નોના જવાબ સાચા છે બરાબર બંને રીતે પહેલો અરુણ ફાઉન્ડેડ EFI એટ ધ એજ ઓફ 17 લખો તો પણ સાચું અને બીજું અરુણ ફાઉન્ડેડ EFI વેન હી વોઝ 17 યર્સ ઓલ્ડ બરાબર ખ્યાલ આવી ગયો ચલો બીજો પ્રશ્ન વોટ ઇઝ અરુણ્સ NGO નેમ આ તો દરેક વિદ્યાર્થીને આવડે ચલો જવાબ તમારા આપો વોટ ઇઝ અરુણ્સ NGO નેમ NGO નું કહી દીધું તું નોન ગવર્મેન્ટલ ઓર્ગેનાઇઝેશન શું નામ હતું અરુણના NGO નું નામ શું હતું EFI હા સરસ અરુણ્સ NGO નેમ ઇઝ EFI પણ આપણે જ્યારે પરીક્ષામાં પૂછાય તો EFI એકલું નહીં લખવાનું શું લખવાનું પૂરો જવાબ લખવાનું EFI એટલે શું એન્વાયરમેન્ટાલિસ્ટ ફાઉન્ડેશન ઓફ ઇન્ડિયા અરુણ્સ NGO નેમ ઇઝ એન્વાયરમેન્ટાલિસ્ટ ફાઉન્ડેશન ઓફ ઇન્ડિયા ધ બ્રેકેટ EFI બ્રેકેટની અંદર કૌંસની અંદર EFI લખી દેવાનું લખવું હોય તો બાકી પૂરું નામ જ લખવાનું ખ્યાલ આવી ગયો આ ત્રણ પ્રશ્નોમાં બરાબર પરીક્ષા માટે જે અગત્યના પ્રશ્નો છે આપણે આની સાથે જ પાઠનો જેમ પેરેગ્રાફ એક્સ્ટ્રેક્ટ ચાલશે એમ એમ ચલાવીશું બિગિનિંગ વિથ ધ ટર્ટલ વોક આમ ટર્ટલ વોક બિગિનિંગ એટલે શરૂઆત કરવી એટલે સ્ટાર્ટિંગ થાય બિગિન એટલે સ્ટાર્ટ થાય બિગિનિંગ સ્ટાર્ટિંગ તો બિગિનિંગ વિથ શરૂઆત સાથે સાની શરૂઆત કરી આ શબ્દ યાદ રાખજો ટર્ટલ વોક ટર્ટલ વોક એ શું છે નામ નથી એક ચરવરનું નામ છે ટર્ટલ વોક એટલે કાચબાચાલ કાચબાચાલ એટલે આપણે શું કહીએ ધીમી ગતિ એકદમ સ્લો સ્પીડથી જતા હોય ને એને આપણે ઘણી વખત કહીએ કે કાચબાની ચાલે ચાલ બરાબર પણ બિગિનિંગ વિથ ધ ટર્ટલ વોક ટર્ટલ વોક ની શરૂઆત સાથે અ મૂવ અહીંયા મૂવ એટલે ચરવર એમની અરુણ કૃષ્ણમૂર્તિની પહેલી ચરવર શું હતી તો ધ ટર્ટલ વોક બરાબર અ મૂવ એક ચરવર ટુ સેવ સેવ એટલે બચાવવું શું બચાવવું બે વસ્તુને બચાવવા માટેની આ ચરવર હતી ટર્ટલ વોક કઈ બે વસ્તુ એક તો પહેલું ટર્ટલ એક્સ એન્ડ બીજું યંગ હેચલિંગ્સ બરાબર ટુ સેવ ટર્ટલ એક્સ ટર્ટલ એક્સ એટલે કાચબાના બચ્ચા ઈંડા કાચબાના ઈંડા યંગ હેચલિંગ હેચલિંગ એટલે નાના બચ્ચા હેચલિંગ હેચ એટલે શું થાય ખબર ઈંડામાંથી સેવન જે કરવામાં આવે ને હેચ કહેવાય હેચલિંગ એટલે ઈંડામાંથી સેવન થયા બાદ જે બચ્ચું બહાર આવે એ નાના બચ્ચાને કહેવાય યંગ હેચલિંગ તો અ મૂવ ટુ સેવ ટર્ટલ એગ્સ એન્ડ યંગ હેચલિંગ ઇન ચેન્નઈ ઇન ચેન્નઈ ચેન્નઈમાં કાચબાના નાના કાચબાના ઈંડા અને નાના બચ્ચાઓને બચાવવાની એક ચરવર જેનું નામ આપ્યું ચરવરનું નામ આપ્યું ટર્ટલ વોક એની શરૂઆત સાથે એને અરુણ કૃષ્ણમૂર્તિએ એના એન્વાયરમેન્ટના બચાવવાના પર્યાવરણનું બચાવવાના કાર્યની શરૂઆત કરી ટુડે
कई जगह आने चरवर करी थी, याद रखो स्थल नो नाम पहला यूनिट में तुम्हारा आयु है बराबर, डिस्क्राइबिंग प्लेस टाइम ड्यूरेशन ऑफ टाइम एनु जे एक से इन चेन्नई आव तो शू गणाय टू फंक्शन गणाय डिस्क्राइबिंग प्लेस का डिस्क्राइबिंग टाइम डिस्क्राइबिंग प्लेस बराबर शोइंग प्लेस बराबर। तो बिगिनिंग विद द टर्टल वॉक, टर्टल वॉक की शुरुआत साथ तेने चेन्नई मो अरुण कृष्णमूर्ति ए चेन्नई नी अंदर काचबाना ईंडाओ अने तेना ने बचावा माटेनी चरवरनी शुरुआत करी। टुडे आजे अरुण एंड हिज टीम ऑफ वॉलंटियर्स, अरुण अने हिज टीम, टीम एटले टुकड़ी ऑफ वॉलंटियर्स शब्द याद रखो शू गणाय वॉलंटियर्स, वॉलंटियर्स मीन्स स्वयं सेवको जे कोई पण पैसा का आर्थिक लाभनी आशा वगर कोई कार्य अथवा सेवा करतो होय, कोई पण पैसा का वेतन का आर्थिक लाभनी आशा वगर जो कोई कार्य करतो होय एने शू कहेवाय वॉलंटियर्स, वॉलंटियर्स मीन्स स्वयं सेवको। टुडे एटले आजे अरुण हेज एंड हिज टीम ऑफ वॉलंटियर्स हेव क्लीनेड बीचीज एंड वेरियस वॉटर बॉडीज इन चेन्नई हैदराबाद दिल्ली कोइम्बतूर एंड पुडुचेरी अने आपणे पहला बोलता था पोंडुचेरी एनु नाम बदलाण्युं छे अत्यारे पुडुचेरी करवामां आव्युं छे बराबर। तो टुडे एटले आजे अरुण एंड हिज टीम ऑफ वॉलंटियर्स, अरुण अने तेनी स्वयंसेवकोनी टीम एटले टुकड़ी हेव क्लीनेड सफाई करेली छे, हेव क्लीनेड बीचीज, बीचीज एटले शुं थाय दरिया किनारा एंड वेरियस, वेरियस एटले फ्रंट अलग अलग वॉटर बॉडीज, वॉटर बॉडीज एटले जराशयो अथवा जर संग्रहालयो ए जग्याए पाणीनो संग्रह करवामां आव एक जग्याए बराबर पाड बोधीन एने कहेवाय वॉटर बॉडीज जर संग्रहालय। कई जगह इन चेन्नई हैदराबाद दिल्ली कोइम्बतूर अने पुडुचेरी नी अंदर आ जगह अरुण तेनी टीम एनी टुकड़ी ना जे स्वयंसेवको एमने दिया किनाराओ अने अलग अलग जलाशयोनी अथवा जर संग्रहालयोनी सफाईनी शुरुआत करी थी। प्रश्न हवे अहीं आ पेरेग्राफ छे एक्स्ट्रा बे प्रश्नो पूछ्या। क्वेश्चन वन, विथ विच एक्टिविटी डीड अरुण स्टार्ट हिज कैम्पेन। એક્ટિવિટી નું ફક્ત નામ મને કમેન્ટમાં આપો, કઈ પ્રવૃત્તિથી અરુણે એનું જે કેમ્પેન હતું પ્રવૃત્તિ હતી પર્યાવરણને બચાવવાની એને શરૂઆત કરી, એ પ્રવૃત્તિ એ એક્ટિવિટી નું ફક્ત નામ આપો કઈ પ્રવૃત્તિ। ચલો ઝડપથી વિદ્યાર્થીઓ જવાબ મોકલો, કમેન્ટમાં તમારો જવાબ આપો। પ્રિયાંશી બી પટેલ વોટર બોડીઝ ખોટું, પ્રવૃત્તિનું નામ લખવાની હટ, હા સરસ મહેશભાઈ એ જવાબ સાચો આપ્યો, સરસ ઘણા બધા જવાબ આવું છે, સરસ રજનીનો જવાબ સાચો છે, ઘણા બધા વિદ્યાર્થીઓ એક સાથે જવાબ આપી રહ્યા, મોસ્ટ ઓફ ધ સ્ટુડન્ટ જવાબ આપી રહ્યા છે। વિથ વિચ એક્ટિવિટી ડીડ અરુણ સ્ટાર્ટ હિઝ કેમ્પેન, અહીંયા પણ એ જ રીતના છે, જુઓ આગળ અહીંયા શું આવ્યું, ડીડ આવ્યું બરાબર, ત્યારે પણ ડીડ આવે ત્યારે આપણે શું કરવાનું, અહીંથી ડીડ પછી જે સબ્જેક્ટ હોય એ સબ્જેક્ટ લખી દેવાનું, સબ્જેક્ટ પછી જે વર્બ હોય એ વર્બનું શું કરી દેવાનું પાસ્ટ ટેન્સ। તો અરુણ સ્ટાર્ટેડ હિઝ કેમ્પેન, જવાબ શું છે, વિથ ધ ટર્ટલ વોક, જવાબ અહીંયા અંડરલાઈન કર્યો જવાબ, ફરીથી વિદ્યાર્થીઓ ધ્યાન આપજો, અરુણ સ્ટાર્ટેડ હિઝ કેમ્પેન વિથ ધ ટર્ટલ વોક, અરુણે એનું જે
કેમ્પેઇન એટલે કે એની જે એન્વાયરમેન્ટલ પ્રવૃત્તિ હતી, પર્યાવરણને બચાવવાની પ્રવૃત્તિ હતી, એની શરૂઆત કોનાથી કરી? તો વિથ ધ ટર્ટલ વોક. અરુણ સ્ટાર્ટેડ ઇઝ કેમ્પેઇન વિથ ધ વોક. નોટબુક ની અંદર લખજો. બીજો પ્રશ્ન, વોટ હેવ અરુણ એન્ડ હિઝ ટીમ ક્લીનેડ? અને બે પ્રશ્નો છે, બંને અલગ અલગ પણ પૂછાઈ શકે, બરાબર. વોટ હેવ અરુણ એન્ડ હિઝ ટીમ ક્લીનેડ? અરુણ અને તેની ટીમે સાની સફાઈ કરી? ચલો જવાબ ઝડપથી આપજો. સાની સફાઈ કરી? ફક્ત સફાઈ કરી હોય એનું જ નામ આપવાનું. અરુણ અને એની ટીમે, હા સરસ, સુભાઈએ જવાબ આપ્યો સરસ. અહીંયા શું સફાઈ કરી? આ બે વસ્તુની સફાઈ કરી. અરુણ એન્ડ હિઝ ટીમ હેવ ક્લીનેડ પિચીસ એન્ડ વેરિયસ વોટર બોડીઝ. સીધો જવાબ થઈ ગયો ને. જવાબ આ રીતના જ લખાય, પ્રશ્ન અને જવાબ બેને મિક્સ કરો, પેરેગ્રાફ પર જે શબ્દો હોય જવાબ થઈ જ જશે. અરુણ એન્ડ હિઝ ટીમ હેવ ક્લીનેડ, શું ક્લીનેડ કર્યું? તો બીચીસ એન્ડ વરિયસ વોટર બોડીઝ. એના જોડે જ બીજો પ્રશ્ન શકાયો, એર. એર એટલે ક્યાં આગળ એને સફાઈ કરી? તો ઇન ચેન્નઈ, હૈદરાબાદ, દિલ્હી, કોઈમ્બતુર એન્ડ પુડુચેરી. થઈ ગયો જવાબ, બરાબર. બંને અલગ અલગ રીતના પણ પ્રશ્ન પૂછાય. વેર હેવ અરુણ એન્ડ હિઝ ટીમ ક્લીનેડ બીચીસ એન્ડ વરિયસ વોટર બોડીઝ? તો પણ જવાબ એ જ આવશે, કયા જગ્યાએ એને સફાઈ કરી, બરાબર. આ એ આપણો એક્સ્ટ્રેક હતો, એની અંદર આ બંને પ્રશ્નો આવો. હવે અહીંયા જુઓ, પિક્ચર આપેલું છે ક્લીનિંગ લેક. અહીંયા અરુણ કૃષ્ણમૂર્તિની જે ટીમ છે સ્વયંસેવક, એ કેવી રીતના લેક તળાવની સફાઈ કરે, તળાવ ઉપર ઘણું બધું ગાર્બેજ કચરો હોય, એ કચરાની સફાઈ કેવી રીતના કરે એ બતાવેલું હોય છે, બરાબર. આ લેક છે તળાવ, અને તળાવની બાજુમાં કચરો છે, કચરાની સફાઈ કરે. અહીંયા જુઓ, ક્લીનિંગ વોટર બોડીઝ, વોટર બોડીઝ એટલે જળ સંગ્રહાલયોની સફાઈ કેવી રીતના કરે છે અરુણ અને તેની ટીમ. અહીંયા બે પિક્ચર અલગ આપ્યા, તમે ધ્યાનથી જુઓ તો તમને ખ્યાલ આવી જાય કે એ લોકો કેવું કામ કરે છે પર્યાવરણને બચાવવા માટે. ધ ટીમ ક્લીન્સ લેક્સ, બીચીસ એન્ડ ઝૂઝ, પ્લાન્ટ્સ, ટ્રીઝ, એડ્યુકેટ પીપલ through street plays and also makes environment friendly paper bags. ટીમ્સ નું કાર્ય, અરુણ અને એની ટીમ પર્યાવરણ નું રક્ષણ કરવા જઈ રહી છે, એનું કાર્ય શું છે? તો અરુણ, ધ ટીમ્સ ક્લીન, આ ટુકડી સફાઈ કરે છે. કોની સફાઈ કરે? બીચીસ એટલે શું થાય? બીચીસ એટલે સેમ વર્ડ બોલો, બીચીસ નું આપણે સિમિલર વર્ડમાં જ મેં લઈ લીધેલું. ચલો કમેન્ટમાં જવાબ આપો વિદ્યાર્થી મિત્રો. બીચીસ એટલે શું થાય? બીચીસ એટલે સોર, SEASHORE, દરિયા કિનારો. ધ ટીમ ક્લીન્સ લેક્સ, આ ટુકડી સફાઈ કરે છે. લેક્સ એટલે તળાવોની, બરાબર. આમ લેક્સ એટલે, લેક્સ નું ગુજરાતી સાચું શું થાય? લેક્સ એટલે તળાવ ના થાય, લેક્સ એટલે સરોવર થવું જોઈએ, બરાબર. પોન્ડ એટલે તળાવ, પોન્ડ એટલે શું થાય? તળાવ. લેક્સ એટલે સરોવર, બીચીસ એટલે દરિયા કિનારા, એન્ડ ઝૂઝ
ઝૂઝ એટલે પ્રાણી સંગ્રહાલયો, બરાબર? તો સફાઈ કોની કરે છે? આ ટુકડી સફાઈ ક્યાં આગળ કરે છે? તો સરોવર, દરિયા કિનારા અને પ્રાણી સંગ્રહાલયમાં આ ટુકડી સફાઈ કરે છે. પ્લાન્ટ ટ્રીઝ, પ્લાન્ટ એટલે ટ્રીઝ એટલે વૃક્ષો, વૃક્ષો વાવે છે. એડ્યુકેટ્સ પીપલ, એડ્યુકેટ્સ શિક્ષિત કરવું, બરાબર? એડ્યુકેટ એ વર્બ ગણાય. એડ્યુકેટ્સ પીપલ એટલે લોકોને શિક્ષિત કરે છે. કેવી રીતના? થ્રુ સ્ટ્રીટ પ્લેઝ, સ્ટ્રીટ પ્લેઝ. આમ પ્લે એટલે શું થાય? જનરલી બધા વિદ્યાર્થીઓ કહે પ્લે એટલે રમવું, પ્લે એટલે ફક્ત રમવું જ થાય નહીં. પ્લે એટલે બીજું શું થાય? એ એટલે નાટક પણ થાય. એ એટલે શું થાય? નાટક. સ્ટ્રીટ પ્લેઝ એટલે શેરી નાટક, જે જગ્યાએ મોલ્લા અથવા શેરી હોય એ શેરીઓમાં નાટક કરીને શું કરે? એડ્યુકેટ્સ પીપલ, લોકોને શિક્ષિત કરે છે. શેરી નાટકો દ્વારા, થ્રુ એટલે દ્વારા, એડ્યુકેટ્સ પીપલ લોકોને શિક્ષિત કરે છે. એન્ડ ઓલ્સો મેક્સ એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી પેપર બેગ્સ. અને બીજું શું બનાવે છે? ઓલ્સો મેક્સ એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી. એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી એટલે પર્યાવરણની મિત્રતા વાળી, બરાબર? ફ્રેન્ડલી એટલે મિત્રતા થાય ને. એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી એટલે પર્યાવરણનું લાભદાયી, પર્યાવરણનું નુકસાન પહોંચાડે નહીં તેવી શું બનાવો? પેપર બેગ્સ. અત્યારે હાલ સરકારશ્રીનો છે ને આદેશ કે પ્લાસ્ટિકની થેલીનો ઉપયોગ કરવો નહીં. કઈ થેલીનો ઉપયોગ કરવો? પેપર બેગ્સ, કાગળની થેલી. પર્યાવરણની સહાયક કાગળની થેલીઓ પણ બનાવે છે. તો અરુણ અને એની ટીમ પર્યાવરણને બચાવવા માટેના કાર્યો આટલા બધા કરે. ફક્ત એ તરાવ, દરિયા કિનારા, સંગ્રહાલયની સફાઈ જ નહીં કરતા, લોકોને શિક્ષિત પણ કરે છે. શેરી નાટકો દ્વારા અલગ અલગ ગામડાઓ અથવા શહેરો હોય એમાં શેરીઓ જઈને નાટકો ભજવીને પર્યાવરણને લોકો બચાવી એના માટે નાટકો પણ ભજવે છે. સ્ટ્રીટ પ્લેઝ અને બીજું પણ શું કરે છે? પર્યાવરણને સહાયક, પર્યાવરણની મિત્રતાવાળી કાગળની થેલીઓનો પણ બનાવવાનું કાર્ય કરે છે. અહીંયા પ્રશ્ન આવ્યો, વિચ એક્ટિવિટીઝ ડઝ અરુણ ટીમ ડુ? અરુણની ટીમ કઈ પ્રવૃત્તિ એક્ટિવિટીઝ, પ્રવૃત્તિઓ કરે છે? કઈ પ્રવૃત્તિઓ કરે છે? બરાબર, તો એમાં આ બધી જ પ્રવૃત્તિઓ આવે ને, બરાબર? પહેલું, ધ અરુણ ટીમ, અહીંયા ધ ટીમ છે, એની જગ્યાએ શું લખવાની? અરુણ ટીમ ક્લીન્સ લેક્સ, બીચીસ એન્ડ ઝૂઝ, બરાબર? પ્લાન્ટ્સ, ટ્રીઝ, એડ્યુકેટ પીપલ થ્રુ સ્ટ્રીટ પ્લેસ, એન્ડ ઓલ્સો મેક્સ એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી પેપર બેગ્સ, બરાબર? આ જવાબ એનો આખો આવી જાય છે. એનો સળંગ કઈ કઈ પ્રવૃત્તિઓ કર્યું, તે પ્રવૃત્તિઓ વિશે લખવાનું. અરુણ ટીમ હેઝ સ્ટુડન્ટ હુ જોઈનેડ હિમ વેન દે વેર ઇન ક્લાસ 7 એન્ડ કન્ટિન્યુએડ ટુ વર્ક વિથ હિમ ઇવન આફ્ટર 5 યર્સ. અહીંયા શું આવ્યું? અરુણ ટીમ હેઝ સ્ટુડન્ટ, અરુણની ટુકડીમાં વિદ્યાર્થીઓ છે. કોણ છે? એની જે વોલન્ટિયર્સ, ટીમ ઓફ વોલન્ટિયર્સ છે ને, એની અંદર મોટા કોઈ વ્યક્તિઓ નથી, ઉંમરમાં મોટા વ્યક્તિઓ, પણ કોણ છે? તો અરુણ ટીમ હેઝ સ્ટુડન્ટ, અરુણની ટુકડીમાં વિદ્યાર્થીઓ છે. હુ જોઈનેડ હિમ, કે જે તેની સાથે જોડાયા હતા. વેન દે વેર ઇન ક્લાસ 7, ક્યારથી જોડાયા હતા? તો વેન, જ્યારે દે વેર ઇન ક્લાસ 7, ત્યારે તેઓ 7મા ધોરણમાં હતા, ત્યારથી અરુણની ટીમ સાથે જોડાયા. અરુણની ટીમમાં વિદ્યાર્થીઓ જ હતા અને વિદ્યાર્થીઓ
સાતમા ધોરણમાં હતા ત્યાંથી એની સાથે જોડાયા હતા એન્ડ કન્ટિન્યુડ ટુ વર્ક વિથ હિમ ઇવન આફ્ટર એન્ડ કન્ટિન્યુડ ટુ વર્ક વિથ હિમ એન્ડ કન્ટિન્યુડ અને ચાલુ રાખ્યું કન્ટિન્યુડ એટલે ચાલુ રાખ્યું ટુ વર્ક વિથ હિમ તેની સાથે અરુણ કૃષ્ણમૂર્તિ સાથે કામ ચાલુ રાખ્યું ઇવન આફ્ટર ફાઈવ યર્સ પાંચ વર્ષ પછી પણ અરુણ કૃષ્ણમૂર્તિ જોડે આ વિદ્યાર્થીઓએ કામ ચાલુ રાખ્યું ચલો આ પેરેગ્રાફમાંથી દરેક વિદ્યાર્થીને એક પ્રશ્ન સિમિલર પૂછું છું બરાબર ફાઇન્ડ આઉટ ધ સેમ વર્ડ ઓફ આ સેમ વર્ડ કીપ ઓન અથવા કેપ્ટન શબ્દનો સિમિલર વર્ડ ઝડપથી મને કમેન્ટમાં મોકલો આ એક્સ્ટ્રેક્ટની અંદર જ શબ્દ છે અને તમે એ કહો કે આ જે એક્સ્ટ્રેક્ટ છે એની અંદર કેપ્ટ ઓનનો સિમિલર વર્ડ કયો થાય સિમિલર વર્ડ કયો થાય કેપ્ટ ઓનનો ઝડપથી તમારા જવાબ આપો મહેશભાઈ એ મોકલ્યો વેન્ટ ઓન પણ વેન્ટ ઓન સદ નહીં ગો ઓન પણ નથી સરસ હિરેન નો જવાબ સાચો જયદીપ સરસ ઘણા બધા જવાબ આપ્યા એકી સાથે હવે ખબર પડી શું થાય કન્ટિન્યુએડ કેપ્ટ ઓન નો સિમિલર વર્ડ થાય કન્ટિન્યુએડ અને કીપ ઓન નો થાય કન્ટિન્યુ બરાબર કેપ્ટ ઓન એ પાસ્ટ ટેન્સ એટલે કન્ટિન્યુએડ આવે યાદ રાખજો કીપ ઓન એટલે કન્ટિન્યુ અને કેપ્ટ ઓન એટલે કન્ટિન્યુડ જ્યારે પાસ્ટ ટેન્સ પૂછ્યું હોય તો એનો જવાબ પણ સિમિલર વર્ડ પાસ્ટ ટેન્સમાં જ આવવો જોઈએ ખ્યાલ આવ્યો હવે આપણો પ્રશ્ન ઇન વિચ ક્લાસ વેર અરુણ સ્ટીમ સ્ટુડન્ટ્સ ઇન વિચ ક્લાસ કયા ધોરણમાં હતા હમણાં જ આપણે એની ચર્ચા કરી અરુણની ટીમના વિદ્યાર્થીઓ કયા ક્લાસ બહુ જ સિમ્પલ ક્વેશ્ચન છે જવાબ ઝડપથી આપો હા સરસ ઘણા બધાએ જવાબ આપ્યો હા તો ઇન વિચ ક્લાસ વેર અરુણ સ્ટીમ સ્ટુડન્ટ તો અરુણ સ્ટીમ સ્ટુડન્ટ્સ વેર શું આવશે અહીંથી જુઓ અરુણ સ્ટીમ સ્ટુડન્ટ્સ પછી શું આવશે વેર અરુણ સ્ટીમ સ્ટુડન્ટ વેર ઇન ક્લાસ સેવન શું આવશે ઇન ક્લાસ સેવન અરુણ સ્ટીમ સ્ટુડન્ટ વેર ઇન ક્લાસ સેવન બરાબર અરુણની ટીમના વિદ્યાર્થીઓ આઠમા ધોરણમાં ભણતા હતા અહીંથી ઇન્ટરવ્યુ આપણે સ્ટાર્ટ થાય બરાબર હવે આપણે ઇન્ટરવ્યુ આવતીકાલે લઈશું એના પહેલા આટલું જે ચલાવ્યું બરાબર શરૂઆતથી કરીએ તો કયું આજે ફંક્શન ચલાવ્યું આજે ફંક્શન ચલાવ્યું એનું નામ શું હતું તો એ કહી શકશે જે ફંક્શન ચલાવ્યું આપણે ફંક્શન ચલાવી રિવિઝન હું કરાવું તમને તો રિવિઝનની અંદર આજે જે ફંક્શન ચલાવ્યું ડિસ્ક્રાઇબિંગ એક્શન ફ્રીક્વન્સી એન્ડ મેનર આ પાઠની અંદર આ ફંક્શન આવે છે
બરાબર યાદ રાખજો ફંક્શન ને યાદ રાખવાનું નામ યાદ રાખો ખાલી કયું ફંક્શન ડિસ્ક્રાઇબિંગ એક્શન ફ્રીક્વન્સી એન્ડ મેનર ફ્રીક્વન્સી યાદ રાખો મોસ્ટ આઈએમપી ફ્રીક્વન્સી મેનર બહુ ઓછું પૂછાય ફ્રીક્વન્સી વધારે આવે ફ્રીક્વન્સીની અંદર સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સના જે કીવર્ડ્સ આવે ને ઓલવેઝ નેવર ઓફન સમટાઇમ્સ ઓલમોસ્ટ નેવર સેલ્ડમ રેરલી યુઝ્યુઅલી જનરલી મોસ્ટલી બરાબર ઘણા બધા ક્રિયા ઓકેઝનલી આ બધા કીવર્ડ્સ સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સના એ આવે બરાબર ચલો આજે આપણે જે પાઠ ચલાવ્યો આગળ લઈ લે શરૂઆતમાં આપણો પાઠ જે ચલાવ્યો બરાબર ક્લિનિંગ લેક આ જોજો તમે ગૂગલની અંદર પણ ઘણા બધા પિક્ચર હશે અરુણ કૃષ્ણમૂર્તિના એ પણ તમે જોઈ શકો બરાબર અહીંયા આપણે જોયું હતું કે એની ટીમે શું શું ક્લીન કરી પ્રવૃત્તિ કઈ એક્ટિવિટીઝ કરી કઈ કઈ એક્ટિવિટીઝ અરુણ અને અરુણ કૃષ્ણમૂર્તિની ટીમે કરી તો ખાસ યાદ રાખજો ટીમ ક્લીન લેક બીચીસ એન્ડ જ્યુસ એન એક્ટિવિટી એમની બરાબર લેક બીચીસ એન્ડ જ્યુસ લેક એટલે સરોવરો બરાબર બીચીસ એટલે દરિયા કિનારા અને જૂ બરાબર પ્લાન્ટ ટ્રી વૃક્ષો વાયા બરાબર પછી બીજું શું કરી દીધું એડ્યુકેટ્સ પીપલ લોકોને શિક્ષિત કર્યા થ્રુ સ્ટ્રીટ પ્લેસ બરાબર સ્ટ્રીટ પ્લેસ દ્વારા બરાબર તો આ એક ખાસ યાદ રાખવાનું મોસ્ટ આઈએમપીઝ આ પાઠનું મેન્સ અરુણ કૃષ્ણમૂર્તિને સમજવું હોય અરુણ કૃષ્ણમૂર્તિને સમજવું હોય તો એની પ્રવૃત્તિઓ સમજવી પડે આ પાઠનું મેન્સ એમની બધી જ પ્રવૃત્તિઓ અહીંયા આવી જાય ત્રણ લાઈનની અંદર અરુણ કૃષ્ણમૂર્તિની પર્યાવરણને બચાવવા માટેની બધી જ તમામે તમામ પ્રવૃત્તિ આવી જાય બરાબર એના પછી અરુણની આ એક યાદ રાખવાનું અરુણની ટીમમાં જે વિદ્યાર્થીઓ હતા એ કયા ધોરણમાં ભણતા હતા સાતમા ધોરણમાં ભણતા હતા બરાબર સાતમા ધોરણમાં જ્યારથી એ ભણતા હતા ત્યારથી અરુણની ટીમ સાથે જોડાયેલા અને હજી 5 વર્ષ થયા છતાં પણ એમને એમનું કામ ચાલુ રાખ્યું એટલા માટે અહીંયા એક શબ્દ આપણે જોયો તો કન્ટિન્યુડ કન્ટિન્યુડ એટલે શું કીધું હતું મેં કેપ્ટ ઓન બરાબર આ શબ્દ યાદ રાખજો સેમ વર્ડમાં સિમિલર વર્ડ્સમાં કદાચ પૂછાય બરાબર એની અંદર આપણા પ્રશ્ન પણ આવ્યો ઇન વિચ ક્લાસ વેર અરુણ ટીમ સ્ટુડન્ટ અરુણની ટીમમાં કયા વર્ગના વિદ્યાર્થીઓ હતા તે સમય કયું ધોરણ આવશે મેં કીધું એ હું ધોરણ બરાબર ઇન ક્લાસ 7 બરાબર તો આ આખા પાઠનું હવે મેઇન હાર્ટ તમે જોઈ લો ઇન્ટરવ્યુ આપણે કાલથી જોવાનું છે આજે જે જોયું એ અરુણ કૃષ્ણમૂર્તિને ઇન્ફોર્મેશન આપી અરુણ કૃષ્ણમૂર્તિ વિશે માહિતી આપી તો એને ટૂંકમાં આપણે કહીએ તો અરુણ કૃષ્ણમૂર્તિ જ્યારે 17 વર્ષના હતા અત્યારે એમની ઉંમર 33 યર્સ બરાબર પણ જ્યારે 17 વર્ષના હતા ત્યારે એમને એક એનજીઓની સ્થાપના કરી જે એનજીઓનું નામ હતું એન્વાયરમેન્ટલ ફાઉન્ડેશન ઓફ ઇન્ડિયા જેનું ટૂંકું નામ છે EFI એનજીઓનું પૂરું નામ યાદ રાખજો નોન ગવર્મેન્ટલ ઓર્ગેનાઇઝેશન એની સ્થાપના કરી બરાબર હવે અરુણ કૃષ્ણમૂર્તિએ એમની જે કેમ્પેન હતું એની શરૂઆત કોનાથી કરી તો ટર્ટલ વોક નામની ચળવળથી એમને એમના કાર્યની પર્યાવરણને બચાવવા માટેના કાર્યની શરૂઆત કરી ક્યાં આગળ કરી ચેન્નઈની અંદર કેમ કરી તો કાચબાના ઈંડા અને એના કાચબાના નાના બચ્ચાઓનું બચાવવા માટેની કાર્યની શરૂઆત એના પછી તો એમને સરોવરો દરિયા કિનારાઓની સફાઈ કરી બરાબર પોંડુચેરી દિલ્હી એની અંદર બરાબર પછી હવે એમની ટીમની અંદર વિદ્યાર્થીઓ હતા સાતમા ધોરણમાં વિદ્યાર્થી ભણતો હતો ત્યારથી એમની ટીમમાં જોડાયેલો હતો અને હજુ પણ 5 વર્ષ સુધી પણ એ હજુ જોડાયેલો છે આ આખો પાઠની જે પૂર્વ ભૂમિકા હતી એ આપણે જોઈ આવતીકાલે સેમ 2:15 કલાકે ફરીથી આપણે
શરૂઆત કરીશું અરુણ કૃષ્ણમૂર્તિના ઇન્ટરવ્યુ સાથે. એમાં ઇન્ટરવ્યુઅર પ્રશ્ન પૂછશે, એનો જવાબ આપશે. વિદ્યાર્થી મિત્રો, સહેજ પણ ભૂલ્યા વગર સમયસર આવતીકાલે 2:15 કલાકે 2:15 એ સમયસર ઓનલાઈન થઈ જજો. પ્રિય, ગુડ બાય, હેવ અ નાઇસ ડે. થેન્ક યુ.